હેલો ફ્રેન્ડ્સ, આજના વિડિયો લેક્ચરની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 એનું ચેપ્ટર નંબર 6 જે છે વર્ગ અને વર્ગમૂળ એમની અંદર આપણે લાસ્ટ લેક્ચર જે છે એની અંદર એક્સરસાઇઝ 6.1 જે છે એની અંદર આપણે 5 સુધી દાખલા જોઈએ. આજે આપણે આ એક્સરસાઇઝ જે છે એ પૂરી કરવાની છે. એટલે હરી પછી જે કંઈ દાખલાઓ બાકી છે બધું જ આપણે આજે પૂરું કરવાનું છે. તો ચાલો હવે આપણે જે છે એક્સરસાઇઝ 6.1 જે છે એના છઠ્ઠા દાખલા તરફ જઈએ. છઠ્ઠા દાખલાની અંદર આપણને કીધેલું છે કે નીચેની રીત મુજબ ખૂટતી સંખ્યાઓ શોધો. નીચેની રીત મુજબ. હવે તમે જુઓ તો 6.1 માં ચોથો અને પાંચમો પ્રશ્ન જે છે એ મેં લાસ્ટ લેક્ચરની અંદર તમને મેં કરાવ્યો. એમની અંદર એક પેટર્ન પ્રમાણે પેટર્ન પ્રમાણે જે છે એ આખો ક્રમિક ચાલ્યો. અહીંયા આગળ જે છે તમને એક રીત આપી છે. રીત કઈ રીતના છે? જો અહીંયા આગળ તમારે ચોપડીમાં પણ લખેલું છે કે રીત શોધવા માટે. તો આ રીત કઈ રીતના શોધવાની એ તમને કીધેલું છે કે અહીંયા આગળ જે છે કીધું છે કે ત્રીજી સંખ્યા એ પ્રથમ અને બીજી સંખ્યા સાથે સંલગ્ન છે. સંલગ્ન છે મતલબ કે સાથે જોડાયેલી છે. કેવી રીતે? બરાબર. અને એની પછીનો પ્રશ્ન છે ચોથી સંખ્યા એ ત્રીજી સંખ્યા સાથે સંલગ્ન છે. કેવી રીતે? સંલગ્ન છે એનો મતલબ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જોડાયેલી છે. અહીંયા આગળ જે 1 નો સ્ક્વેર વત્તા 2 નો સ્ક્વેર વત્તા 2 નો સ્ક્વેર બરાબર 3 નો સ્ક્વેર. તો અહીંયા આગળ 1 નો સ્ક્વેર એ પ્રથમ સંખ્યા છે, 2 નો સ્ક્વેર એ તમારી બીજી સંખ્યા છે, પાછો 2 નો સ્ક્વેર છે એ તમારી ત્રીજી સંખ્યા છે, અને 3 નો સ્ક્વેર જે છે એ તમારી શું છે? તો કે ચોથી સંખ્યા છે. અહીંયા આગળ તમને કીધું છે કે ત્રીજી સંખ્યા જે છે એ પ્રથમ અને બીજી સંખ્યા સાથે જોડાયેલી છે. કઈ રીતના જોડાયેલી છે? તમે અહીંયા આગળ જોઈ શકો છો કે અહીંયા આગળ આ 1 નો વર્ગ છે અને અહીંયા આગળ જે છે એ આ 2 નો વર્ગ છે. વચ્ચે તમે જોઈ શકો છો કે આપણને સરવાળાની નિશાની એ લોકો આપી છે. પણ તમે એને ઘડીક ભૂલી જાઓ અને ગુણાકારની નિશાની સમજો. ઘડીક ભૂલી જાઓ કે સરવાળા નિશાની છે. તો અહીંયા આગળ તમે જુઓ તો ગુણાકાર નિશાની સમજો તો 1 * 2 તો કેટલા આવે છે? તમે જોઈ શકો છો 2 આવે છે. પછી તો અહીંયા આગળ જો આ 2 નો વર્ગ અને 3 નો વર્ગ વચ્ચે સમજો કે ગુણાકાર નિશાની છે. 2 તેરી તો જો અહીંયા 6 આવે છે. એ જ રીતના અહીંયા આગળ જો 3 અને અહીંયા આગળ 4 3 ચોક 12 અહીંયા આગળ આવે છે. એ જ રીતના અહીંયા આગળ જો 4 છે, અહીંયા 5 છે, 4 5 અહીંયા આગળ ખાલી જગ્યા છે ત્યાં તમારે કેટલા આવશે? 20 આવશે. કેટલા આવશે? 20. ચાલો અહીંયા આગળ જે છે એ 5 નો વર્ગ છે. પછી અહીંયા આગળ ખાલી જગ્યા મૂકી અહીંયા આગળ આપણને 30 છે. તો 5 નો વર્ગ એટલે 5 ગુણ્યા કેટલા કરું તો 30 આવશે. તો તરત કહેશું કે 6. 5 6 ઓકે 30. એ જ રીતના તમે જુઓ તો 6 અને 7 6 સત્તુ અહીંયા આગળ કેટલા આવશે? 2 આવશે. જો અહીંયા આગળ આપણે ખાલી જગ્યા આપણને 1 2 3 અને 4 પૂછી છે. એમાંથી 3 આપણે પૂરી કરી છે. તો અહીંયા આગળ જે આપણને પ્રશ્ન પૂછ્યો છે કે પ્રથમ અને બીજી સંખ્યા એ ત્રીજી સંખ્યા સાથે સંલગ્ન છે પણ કેવી રીતે છે? તો કે એ આપણે કેવું તો કહી શકીએ કે આમ ગુણાકાર જેવા સ્વરૂપ સાથે જોડાયેલા છે. ગુણાકાર તમે કરો છો 1 * 2 એ રીતે તમે જોડાયેલા છે. હવે એને આપણને કીધું છે કે ચોથી સંખ્યા એટલે કે આ છેલ્લી સંખ્યા 3 7 13 21 31 અને અહીંયા ખાલી જગ્યા એ ચોથી સંખ્યા એ ત્રીજી સંખ્યા સાથે જોડાયેલી છે, સંલગ્ન છે. એ કેવી રીતે છે? તમે જો ક્રમિક છે. 2 છે તો અહીંયા 3 છે, અહીંયા 6 છે તો અહીંયા 8 છે, અહીંયા 12 છે તો અહીંયા 13 છે, 20 છે તો 21 છે, 30 છે તો 31 છે, 42 છે તો કેટલા આવશે? તો ચોથી સંખ્યા એ ત્રીજી સંખ્યા સાથે ક્રમિક જોડાયેલી છે. ક્રમિક મતલબ કે એની પછી તરત આપણે 2 પછી તો કે 3, 12 પછી તો કે 13, 20 પછી તો કે 21, 30 પછી તો કે 31, તેમ 42 પછી તો કે 43. તો આપણને જે અહીંયા આગળ રીત શોધવા માટે આ વસ્તુ કીધી છે એ ખાસ સમજવાની છે. ઘણી બધી ગવર્નમેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામ આવે છે તો એમાં પણ આ રીતના બધા પ્રશ્નો પૂછાતા હોય છે કે કઈ રીતના તે સંખ્યા જે છે એ બીજી સંખ્યા સાથે જોડાયેલી છે. બરાબર. તો આ તો તમારો સ્વાધ્યાય 6.1 જે છે એનો તમારે છઠ્ઠો દાખલો કે જેની અંદર આ રીતનું તમારે સોલ્યુશન કરવું. એની પછી આપણે જોઈએ છીએ 7મા દાખલા તરફ કે સરવાળાની ક્રિયા વિના સરવાળો કરો. તમે કહેશો કે સર પહેલા તો ના પાડો છો કે સરવાળાની ક્રિયા વિના સરવાળો કરવાનો છે તોય પાછું સરવાળો કરવાનો છે. કઈ રીતે? તો આપણે જ્યારે થિયરી ભણાવી ત્યારે આપણે કીધું કે જેટલી તમે એકી સંખ્યા તમે લ્યો છો, દાખલા તરીકે પ્રથમ 5 એકી સંખ્યા લ્યો છો તો એ 5 નો વર્ગ છે. પ્રથમ 11 એકી સંખ્યા લ્યો છો તો એ 11 નો વર્ગ છે.
પ્રથમ 3 એકી સંખ્યા લ્યો છો તો એ 3 નો વર્ગ હશે. પ્રથમ 12 એકી સંખ્યા લ્યો છો તો એ 12 નો વર્ગ હશે. મતલબ કોઈ પણ સંખ્યા બને છે 12 નો વર્ગ 13 નો વર્ગ તો સામે એટલી જ એકી સંખ્યા તેની અંદર એડ થતી હોય છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે એકી સંખ્યા અહીંયા આગળ લખી છે 1 3 5 7 અને 9. તમે જોઈ શકો છો કેટલી સંખ્યા આપેલી છે તો કે 1 2 3 4 અને 5. તો 5 પ્રથમ 5 એકી સંખ્યા છે એનો મતલબ એ 5 નો વર્ગ હશે. તો અહીંયા આગળ જે છે એ આપણે પહેલા પ્રશ્નનો જવાબમાં અહીંયા આગળ લખો કે પ્રથમ 5 ક્રમિક એકી સંખ્યા નો સરવાળો નો સરવાળો 5 નો વર્ગ કેટલો થશે તો કે 25. તમે અહીં આગળ જોઈ શકો છો કે પ્રથમ 5 ક્રમિક એકી સંખ્યાનો સરવાળો એટલે 5 નો વર્ગ 25 થશે. હવે તમે આમે 25 કરો તો તમે કરી શકો છો જો 9 ને 1 10 7 ને 3 તો કે 10 10 ને 10 20 ને 5 25. સરવાળો કરો આવે છે એ પણ આપણને ખબર છે પણ સરવાળો કરાય બેસાય નહીં. હવે તમે જો તો આ બધાનો કઈ સરવાળો કરવા નહીં. 1 + 3 + 5 + 7 + 9 + 11 + 13 + 15 + 17 + 19 આ બધાનો કઈ સરવાળો કરવા નહીં. ખાલી હું એકવાર સંખ્યા ગણી લઈશ કે કેટલી સંખ્યા છે 1 2 3 4 5 6 7 8 9 10. તો 10 આપી દીધો છે તો મતલબ કે 10 નો વર્ગ આ બધાનો સરવાળો કરશો એટલે 100 થશે. કેટલો થશે વિદ્યાર્થી મિત્રો 100. આપણે આ પહેલા પ્રશ્નનો જવાબ છે. બીજા પ્રશ્નનો જવાબ લખીએ કે પ્રથમ 1 2 3 4 5 6 7 8 9 10 પ્રથમ 10 ક્રમિક એકી સંખ્યાનો સરવાળો એટલે 10 નો વર્ગ કેટલો થશે વિદ્યાર્થી 100. હવે તમે જુઓ ને તો આ બધાનો સરવાળો કરો એટલે 100 થશે. સરવાળો કરવા ના પડે આપણે તો એક વેરીફાઈ ચેક કરી લેવું સારું. તમે જો અહીંયા 19 એમાં 1 નાખો એટલે કેટલા થશે યાદ રાખજો 20. 17 એમાં 3 નાખો એટલે કેટલા થશે 20. 15 એમાં 5 નાખો એટલે કેટલા થશે 20. 13 એમાં 7 નાખો એટલે કેટલા થશે 20. 11 એમાં 9 નાખો એટલે કેટલા થશે 20. જો 20 5 વખત આવ્યો 20 આવે છે સરવાળો. ખ્યાલ આવ્યો તમને? આ આપણે કરવાનું નથી. આ તો આપણે નાની બધી સંખ્યા હતી એટલે આપણે સરવાળો કરીને એકવાર ચેક કરી. પણ તમને આમને ખબર પડી જવી જોઈએ કે કેટલી એકી સંખ્યા આપી છે એનો વર્ગ કરો એટલે તમારો જવાબ હશે. ચાલો અહીંયા આગળ જે છે તમે જુઓ તો કેટલી સંખ્યા છે ત્રીજા પ્રશ્નની અંદર જે આપણે જોઈ લઈએ તો ગણી લઈએ 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. અહીંયા આગળ જે છે એ પ્રથમ 12 એકી સંખ્યાનો સરવાળો આપણને આપેલો છે. પ્રથમ 12 ક્રમિક એકી સંખ્યાનો સરવાળો બરાબર 12 નો વર્ગ કેટલો થશે 154. જો આનો સરવાળો કરવા કે આપણે ગયા નથી સરવાળો કરવો નથી કેટલો થશે 154. તો અહીંયા આગળ જે છે એ સાતમા પ્રશ્નની અંદર તમને ખાલી એટલું કહેવા માંગે છે કે તમારે કોઈ પણ એકી સંખ્યા ક્રમિક આપી હોય એ ક્રમિક એકી સંખ્યાને તમે એકવાર ગણી લો અને તમે એ સંખ્યાનો તમે વર્ગ કરો તો એના એકી સંખ્યાનો સરવાળો બરાબર હશે. બરાબર. તો સાતમા પ્રશ્નની અંદર ખાલી આપણને આ બધી એકી સંખ્યા આપી હતી. આપણે જ્યારે થિયરી ભણાવી ત્યારે પણ આપણે કીધું દાખલા તરીકે 25 નો વર્ગ 625 થાય છે. તો આ 625 જે છે એ ક્રમિક 1 થી લઈ અને 25 સંખ્યાનો તમે સરવાળો કરો. ક્રમિક 25 એકી સંખ્યાનો સરવાળો તમે કરો એટલે 625 તમારે આવી જશે. 1 થી લઈ અને ક્રમિક 25 એકી સંખ્યાનો તમે સરવાળો કરો એટલે 625 આવી જશે. જેમ અહીંયા આગળ જે છે એ 12 નો વર્ગ 144 થાય છે. એટલે 144 તમારે લાવવા છે. તો 1 થી લઈ ક્રમિક 12 એકી સંખ્યાનો તમે સરવાળો કરો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 એટલે 12 ક્રમિક એકી સંખ્યાનો તમે સરવાળો કરો એટલે 144 આવી જશે. બરાબર. આ હતો તમારો સ્વાધ્યાય 3.6.1 જે છે એનો સાતમો દાખલો. ચાલો એની પછી આપણે જઈએ છીએ આઠમા દાખલો. તો એની અંદર આપણને બે પ્રશ્ન પૂછ્યા છે. પહેલો પ્રશ્ન છે
કે 49 ને 7 એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. ઊંધું આપણને પૂછ્યું. અહીંયા આગળ જો સરવાળો આપણને આપી દીધો હતો અને આપણને જે છે એ આ પૂછેલું હતું. હવે એ જ રીતના આપણને અહીંયા ઊંધું પૂછ્યું. તો હું એમ લખું કે 25 ને 5 એકી સંખ્યાના સરવાળા સંખ્યા તરીકે દર્શાવો. 25 જે છે એને 5 ક્રમિક એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો આ જવાબ કીધું આ. તો અહીંયા આપણે ઊંધું પૂછેલું છે આપણને કે 49 ને 7 એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો ચાલો અહીંયા આગળ જે છે એ આપણે લખીએ. પહેલા પ્રશ્નનો જવાબ 49 ને પ્રથમ 7 એકી સંખ્યાના સરવાળા તરીકે કઈ રીતના લખાશે કે 1 + 3 + 5 + 7 + 9 + 11 + 13 1 2 3 4 5 6 અને 7. તમે હવે આ બધાનો સરવાળો કરશો એટલે તમારે 49 આવશે. બરાબર. અહીંયા આગળ જે છે પહેલા પ્રશ્નનો જવાબ આપણે આપ્યો કે 49 ને પ્રથમ 7 એકી સંખ્યાના સરવાળા તરીકે આપણે એને દર્શાવ્યું છે. ચાલો બીજા પ્રશ્નની અંદર તમે જુઓ તો 121 ને 11 એકી સંખ્યાના સરવાળા તરીકે તમારે દર્શાવવાનું છે. 121 ને પ્રથમ 11 એકી સંખ્યાના સરવાળા તરીકે કઈ રીતના લખાશે? 1 + 3 + 5 + 7 + 11 + 13 + 15 + 17 + 19 + 21 + 23 + 25. જોઈએ કેટલી થઈ? 1 2 3 4 5 6 7 8 9 10 11. તો આ પ્રથમ જે છે એ તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ જે છે એ 1 3 5 7 સોરી અહીંયા આગળ 9 એક ભૂલી ગઈ હતી. અહીંયા આગળ જે છે 1 3 5 7 પછી આવશે 9 + 11 + 13 + 15 + 17 + 19 + 21. 1 2 3 4 5 6 7 8 9 10 ને 11. તો આ રીતના જે છે એ 121 ને પ્રથમ 11 એકી સંખ્યાના સરવાળા તરીકે આ રીતના દર્શાવી શકાશે. તો અહીંયા આગળ જે છે આપણને આ 7મા અને 8મા પ્રશ્ન તરફથી આપણને બે વસ્તુઓ શીખવા મળે કે કોઈ પણ સંખ્યાનો તમે વર્ગ કરો છો તે હંમેશા એકી સંખ્યાથી બને છે. અને એકી સંખ્યા તો કે એ વર્ગની અંદર જે કઈ સંખ્યા રહેલી છે એ તેની સંખ્યા. દાખલા તરીકે 13 નો વર્ગ 149. તો પ્રથમ 13 એકી સંખ્યા લઈ લો એટલે તમને 169 મળી જશે. 17 નો વર્ગ તમે કરો છો 289. તો પ્રથમ 17 ની એકી સંખ્યા તમે લઈ લો એટલે તમને 289 મળી જશે. બરાબર. ચાલો તો 7મો અને 8મો દાખલા તરીકે આપણે જે છે એ કોઈ પણ વર્ગને તેના એકી સંખ્યાના સરવાળા તરીકે કઈ રીતના રજૂ કરી શકાય છે એની આપણે માહિતી લીધી. ચાલો હવે આપણે જઈએ છીએ 9મા દાખલા તરફ. 9મા દાખલાની અંદર આપણને કીધેલું છે કે નીચે આપેલી સંખ્યાના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવો. તો એ તો આપણે થિયરી જોઈ ગયા હતા. અહીંયા આપણે થિયરી તમને કહી દઉં કે થિયરી શું હતી. તો n અને n+1 n અને n+1 એટલે કે ક્રમિક કોઈ બે સંખ્યા હોય અને આ બંને સંખ્યાને વર્ગ કરતા એટલે કે n² અને n+1 એનો વર્ગ એમની વચ્ચે આવતી સંખ્યા 2n હોય છે. એમની વચ્ચે આવતી સંખ્યા 2n હોય છે. આ 2n કઈ રીતના આવે છે એ મેં તમને ગયા બે લેક્ચર પહેલા સમજાવ્યું છે કે કોઈ પણ બે ક્રમિક સંખ્યા હોય એના વર્ગ તમે કરો છો તો એમની વચ્ચે જે કાંઈ સંખ્યાઓ પૂર્ણ વર્ગ આવે છે તો એ 2n જેટલી હોય છે.
અહીંયા આગળ તમે જોઈ શકો છો કે 12 અને 13 12 અને 13 તમને અહીંયા ગ્રાફ તો 12 અને 13 જે છે તો એમના વર્ગો વચ્ચે જો નીચે આપેલી સંખ્યાના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે આપણને જણાવવાનું કીધું છે. તો દાખલા તરીકે અહીંયા આગળ જે છે એ આપણે લખીએ તો n બરાબર આવશે 12 અને n + 1 એટલે 12 + 1 એટલે કેટલો આવશે તો 13. તો તેમના વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તો એ ખાલી આપણે કહેવું હોય તો અહીંયા આપણે કહી શકાય કે n² અને n + 1 વચ્ચે 2n એટલે કે 2 * 12 બરાબર 24 સંખ્યાઓ આવશે. n² અને n + 1 એનો આખા કૌંસમાંથી વર્ગ એ બંને વચ્ચે જે છે 2n જેટલી એટલે કે 24 સંખ્યા આવશે. ચાલો એની પછી જે છે એ તમે જુઓ તો આપણને 25 અને 26 આવે 25 અને 26 તો n બરાબર 25 લઈ લો અને n + 1 બરાબર 25 + 1 એટલે n + 1 બરાબર કેટલા આવશે કે 26. તો n બરાબર 25 છે અને n + 1 બરાબર 26 છે. તો આમના બંને વચ્ચે જે છે કેટલી આવશે તો કે 2n જેટલી n અને n + 1 વચ્ચે 2n એટલે કે 2 * 25 બરાબર 50 સંખ્યા આવશે. કેટલી આવશે તો કે 50. ચાલો એ જ રીતના આપણને 99 અને 100 કારણ કે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે બધી તમને 12 નો વર્ગ અને 13 નો વર્ગ 12 નો વર્ગ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો તો કે 144 13 નો વર્ગ થશે 159. આ બંનેની તમે બાદબાકી કરશો એટલે 9 માંથી 4 જશે એટલે 5 આવશે અને 9 માંથી 5 જશે 9 માંથી 4 જશે એટલે 5 અને 6 માંથી 2 જશે એટલે 4 આવશે એટલે 45 આવશે. કેટલી આવશે સોરી 25 આવશે. અને 25 માંથી જે છે એ તમારે એક ઓછી હોય છે એવું આપણે સમજાવ્યું છે અને એ માટે એટલી બધી માથાકૂટ ન કરી એટલે ખાલી 2n જેટલું યાદ રાખો કારણ કે આમાં તમે કરી શકશો બરાબર. પણ જ્યારે આવા દાખલા આવશે મોટા 99 100 101 999 ત્યારે તમે કરી શકશો નહીં. એટલા માટે આપણે આ સૂત્ર એક ચોપડીમાં આપેલું છે હું કે એમાં ઘરનું લાવેલું નથી કે n અને n + 1 એટલે કે કોઈ પણ બે ક્રમિક સંખ્યા હોય તેમના વર્ગો વચ્ચે જે છે એ કેટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ આવતી હોય છે તે પૂર્ણ વર્ગ ન આવતી હોય છે તે આપણે જે છે એ શોધવા માટેનું સૂત્ર છે. અહીંયા આગળ જે છે એ n બરાબર 99 છે n + 1 એટલે 99 + 1 એટલે n + 1 એ કેટલું થશે તમારે કે 100 થશે. તો અહીંયા આગળ જે છે કેટલી સંખ્યા આવશે 2n જેટલી 2 * 99 9 * 18 = 19 198 બરોબર. આ રીતના જે છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 6.1 જે છે તમારો અહીંયા આગળ પૂરો થાય છે. હવે જ્યારે પાછા આપણે વિડિયો લેક્ચરની અંદર ભેગા થશું ત્યારે આનાથી આગળ આપણે ચર્ચા કરશું. અત્યાર સુધીમાં જે આપણે આ સ્વાધ્યાય ચેપ્ટર નંબર 6 શરૂ થયો છે ત્યાં સુધીમાં ઓછામાં ઓછા આપણે 6 થી 7 8 લેક્ચર ઉતારી નાખ્યા છે. એ 8 લેક્ચર દરેક લેક્ચર જે છે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે થિયરીની સાથે મેં તમને સ્વ પ્રયત્નો પણ કરાવ્યા છે. પછી આપણે આ સ્વાધ્યાયની અંદર જોવા ગયા છે બહુ ઝીણી ઝીણી વસ્તુ બધી શીખવા જેવી છે કે એકી સંખ્યાથી બને છે કઈ સંખ્યા કઈ રીતના સરળ રીતે જોડાયેલી હોય છે અને આ બે વર્ગો વચ્ચે જે છે કેટલી પૂર્ણ વર્ગ ન હોય કેવી સંખ્યાઓ આવે છે આ બધી જ વસ્તુ આપણા માટે ખૂબ કામની છે બરાબર. હવે પછી જ્યારે પાછા આપણે વિડિયો લેક્ચરમાં ભેગા થશું ત્યારે આનાથી આગળ થિયરીથી આપણે શરૂઆત કરશું. થેન્ક્સ ફોર વોચિંગ.